કેશોદ શહેરના ગોકુલ એપાર્ટમેન્ટ નજીકથી પસાર થતી ટ્રેન નીચે યુવકનો પગ આવી જતા યુવક ઇજાગ્રસ્ત થયો હતો. આ ઇજાગ્રસ્ત યુવાનને 108 મારફત સરકારી હોસ્પિટલે ખસેડાયા બાદ વધુ સારવાર માટે જૂનાગઢ ખસેડાયો છે. ઈજા પામનાર યુવક રોહિતભાઈ રમેશભાઈ વાઘેલા રાજકોટ વેરાવળ ટ્રેનમાં કેશોદ આવતો હોય ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. આ અંગે રેલવે પોલીસે યુવક સાથે થયેલી અકસ્માતની ઘટનાની તપાસ હાથ ધરી છે. આપને જણાવી દઈએ કે કેશોદ મધ્યમાંથી પસાર થતી ટ્રેન નીચે છાશવારે અકસ્માતની ઘટના બનવા પામે છે. ખરેખર મુસાફરોએ ટ્રેન રેલવે સ્ટેશન પર આવે ત્યારે ધીમી પડતી હોય છે. આ ધીમી ગતિ સાથે નીચે ઉતરવું જોઈએ નહીં. તેવી જ રીતે ટ્રેન ઉપડે ત્યારે પણ ધીમી ગતિએ હોય, તેથી આ ધીમી ગતિ સાથે મુસાફરોએ ટ્રેનમાં ચડવું જોઈએ નહીં. છાશવારે ચાલુ ટ્રેને ચડવા ઉતરવાની ઘટનામાં પગ લપસી જવાથી અકસ્માત સર્જાય છે. મુસાફરોએ પોતાની કાળજી લેવી એ પોતાની ફરજ છે, નહીં કે રેલવેની.